જીનેશ્વરનો માર્ગ જ સાચો છે. જે માર્ગે ચાલે છે, અરે જેને માર્ગ રૂચ્યો છે તેને પણ ધન્ય છે. જરૂર દુઃખનો સર્વતા અંત થશે. જેને એ માર્ગ રૂચ્યો છે તેનો પણ જરૂર સર્વ દુઃખનો અંત થશે. માર્ગ સાચો છે, માર્ગ સરળ છે, અને મારો ગમતો શબ્દ માર્ગ મજાનો છે. આખી જિંદગી મારી આ જ કોશિશ રહી છે કે તમે મજા શબ્દ ધર્મ આરાધના વખતે વાપરો. તો માર્ગ સાચો છે, માર્ગ સરળ પણ છે, માર્ગ મજાનો પણ છે, પરંતુ પૂર્વ સંસ્કારો આદતો આદિને લઈને નિર્બલતાના કારણે જીવ માર્ગ પર ટકી શકતો નથી. ક્યારેક ઉત્સાહમાં ચડી તો જાય, પણ ટકવામાં એટલા બધા અંતરાયો, વિઘ્નો, મોહના આવેગો, પૂર્વ સંસ્કારો, આદતો, આ બધાના કારણે માર્ગમાં ટકી શકતો નથી. તેથી અધ્યાત્મ યોગી આનંદગંજી મહારાજે ચોથા અભિનંદન સ્વામી ભગવાનના સ્તવનમાં પ્રભુને પ્રાર્થે છે, ગાતી ડુંગર અતિ ઘનારે તુજ દર્શને જગન્નાથ. તારી પાસે જેમ જેમ નિકટ આવવાના પ્રયત્ન કરું છું, એક ડુંગર પૂરો થતો નથી ને બીજો, ને એ પણ ઘાતી ડુંગર, કારણ કે ઘાતી કર્મના અનુસંધાનમાં છે. ખાસ કરીને મોહનીયના અનુસંધાનમાં છે. બહારના અંતરાયો તો ઠીક, પણ ભીતર જ જે અનિશ્ચય ઉત્પન્ન થાય, ડગુમગું થાય, શ્રદ્ધાથી ડગુમગું ન પણ થાય, પણ ઉત્સાહમાં ડગુમગું થઈ જાય. ગાતી ડુંગર હતા ઘના રે તુજ દર્શને જગન્નાથ. ધીટાઈ કરી માર્ગ સાંચરો, ધીરજથી દ્રઢતાથી પ્રયત્ન કરું, સેંગુ કોઈ ન સાથ. સેંગુ એટલે અહીંયા સાથી, સાથી એટલે સત્પુરુષ, સદગુરુ. એવા સદગુરુનો યોગ, એવા સદગુરુનો નિરંતર યોગ, એવા સત્સંગીઓનો યોગ એ આ કાલમાં એટલો બધો ઓછો થઈ ગયો છે કે સમટાઈમ્સ વેન આઈ નીડ દેટ એક્સટર્નલ હેલ્પ ફોર દેટ મોટિવેશન, સ્ટેબિલિટી, તો એક તો એ ઓછો અને અંદર મોહનો વાયુ વાતો હોય ત્યારે માર્ગ પર હું ટકી શકતો નથી. માર્ગ આ સાચો છે, માર્ગ આ સરળ પણ છે, મજાનો પણ છે, પરંતુ પૂર્વ સંસ્કાર ને મોહના આવેશ ને આવેગોના કારણે એ સેમ સ્પીડ પર ટકી શકતો નથી. એટલે તમે ગણતરી કરી હોય કે 50 કિલોમીટર આપણે 1 કલાકમાં કર્યા તો 200 કિલોમીટરને કેટલા લાગે, ત્રિરાશિ કહેવાય, શું કહેવાય, તો કે આટલા 4 કલાકમાં પહોંચે છો ને સડનલી ટ્રાફિક જામ આવી જાય અને તમને તમારો માર્ગ, તમારા ગૂગલ શું કહેવાય, ગૂગલ નહીં શું કહેવાય, જીપીએસને આખું રીકેલ્ક્યુલેટ કરવું પડે અને સડનલી યુ રિયલાઇઝ એ તો ઘણા ભો લાગશે આટલી નિકટ સંકિતને આવ્યા પછી બી, અને કોઈ વાર ઘણું લાંબુ લાગતું હોય ને ટૂંકમાં પૂરું થઈ જાય. આવો છે માર્ગ. માર્ગ ઇન ઇટ સેલ્ફ સરળ છે, પણ તારા મોહના આવેશોના કારણે કોઈ વાર 10-20 વર્ષ તારા સત્સંગી જીવન કે સંયમી જીવનના ખાઈ જાય. યુ આર બેક ટુ ઝીરો. આવી પરિસ્થિતિમાં અધ્યાત્મ યોગી આનંદગંજી મહારાજ પ્રભુને પ્રાર્થે, ઘાતી ડુંગર અતિ ઘના તુજ જગ દર્શને જગન્નાથ. બાના, કુતર્કો, પ્રમાદ, આળસ, નિરુત્સાહ, આ બધાના કારણે બીજાને છેતરે કે નહીં, પણ પોતાને તો છેતરી લે છે. ભીતર હોય નિરુત્સાહ, બહારના બાના સૂજે, કુતર્ક એને સપોર્ટ કરે અને એ રીતે એના પ્રમાદને વશ થઈ જાય. પોતાને તો છેતરે જ છે. કોઈ વાર તમે માયા કપટનો અર્થ એટલું જ લેતા હોય કે બીજાને ચીટ ન કરવું, છેતરવું નહીં,
પરંતુ આવા કેટલા કુતર્કના સહારે બહાનાઓ આપીને અરે જો ઈચ્છો પરમાર્થ તો કરો સત્ય પુરુષાર્થ ભવસ્થિતિ આદિ નામ લઈ બહાના આપી છેદો નહીં આત્માર્થ. પણ આત્માર્થ ક્યારેક ગૌણ થઈ જાય, એની સાથે ખુશી ચાલી જાય, કુમારી શાંતિ જાય, માર્ગ મજાનો ન લાગે, કષ્ટમય લાગે અને તેથી પાછો ડગુમગુ થાય. જ્ઞાની કહે છે કે સાધક પેલો પતંગ ઉડાવતો હોય ને, પતંગ ઉડાવતો હોય એવા વ્યક્તિ જેવો સાધક હોવો જોઈએ. એને બરાબર એ વિવેક હોવો જોઈએ ક્યારે પતંગ ખેંચવી અને ક્યારેક પતંગને ઢીલ આપવી. પેજ લાગી હોય ત્યારે શું કરવાનું દાદાજી? તો તારે ઢીલ આપવાની. પેજ લાગી હોય ત્યારે એને સીધો કરી નાખો એને, તો તું જ વાંકો થઈ જાય. એટલે એને ક્યારે ઢીલ છોડવાની અને ક્યારે સત્સંગમાં તો તમને એક જનરલ મોક્ષ માર્ગનું નિરૂપણ થશે. આમ કરો, આ મોક્ષ માર્ગ છે, આ મોક્ષ માર્ગનો ક્રમ છે, આ એના તબક્કા છે, એક તબક્કા ક્રોસ કરતા જાઓ. પણ ઇટ ડઝ નોટ હેપન મેપમાં જે રીતે બતાવે ને, સીધું સ્ટ્રેટ રસ્તો દેખાડે, પણ ઇટ ડઝન્ટ હેપન દેટ વે. કારણ કે ગમે ત્યારે મોહનો એટેક આવી જાય, ગમે તે કર્મનો ઉદય એવો આવી જાય, મોહનો એટેક આવી જાય, શરીરની કે મનની તબિયત સ્વાસ્થ્ય અનુકૂળ ના હોય, સાધનાના વિકાસ માટે અમુક ફેરફારો કરવા પડે. એટલે સમય અનુસાર, પરિસ્થિતિ અનુસાર એને એના સાધનાના રૂપમાં ફેરફાર કરવો પડે એવું બને. અને જ્યારે સાધનાના રૂપમાં ફેરફાર કરવો ત્યારે નિયમોમાં પણ છૂટછાટ શબ્દ વપરાયો છે. પરિસ્થિતિ અનુકૂળ એને તીવ્ર શોક મોહનીય કર્મનો ઉદય હોય, ડિપ્રેશનનો, અને એને કે નિષ્ક્રિય ધ્યાન કર, આઈ વિલ નોટ સજેસ્ટ. હી વિલ ગો મોર ઇન ટુ ડિપ્રેશન. એકદમ હાઈપર હોય, સો આઈ વિલ નોટ સજેસ્ટ કેઓટિક બ્રીધિંગ, સક્રિય ધ્યાન, આઈ વોન્ટ. એને ભલે સામાન્ય નિયમ હોય કે આમ કરવું, પણ જેવી એની અંતરંગ પરિસ્થિતિ બદલાય તો એને પ્રશ્ન એટલો જ છે કે તારી ઈચ્છા એ કરશે તો એને લૂંટ કહેવાશે, અને જ્ઞાનીની સદગુરુની આજ્ઞાથી કરશે તો એને છૂટ કહેવાશે. અને છૂટ ક્યારે લૂંટ બની જાય છે એ વિવેક સાધક જો ન રાખી શકે તો હી વિલ રિયલાઇઝ કે ધીમે ધીમે છૂટ લેતા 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 નિયમોમાં, તમારા રૂટીન, તમારા નિત્યક્રમમાં છૂટ લેતા લેતા એક સ્ટેપ નીચે ઉતરતો જ જાય. એની લેવલ નીચી થતી જાય, એનું સ્ટેન્ડર્ડ ધીમે ધીમે ઉતરતું જાય. પછી ભક્તિ હોય, ધ્યાન હોય, સ્વાધ્યાય હોય, સેવા હોય, પણ એની અંદર ધીમે ધીમે છૂટ લેતા લેતા, સ્વેચ્છાએ છૂટ લેતા લેતા જે બની જાય લૂંટ, એના આત્મગુણોની લૂંટ થાય. સમ પાપ ઇઝ સચ કે તે વખતે તમને ખ્યાલ ના આવે, કારણ કે મનને તો આનંદ મળતો હોય ને, એ પાપ કરતાં મનને આનંદ મળતો હોય, એની અતૃપ્ત ઈચ્છા પૂરી થતી હોય, હું ઇન્ટરનેટ પર જાઉં, આ કરું તે કરું, અને એ જે લૂંટી નાખશે તમને, એ ખાલી અડધો કલાક, 2 કલાક જે તમે એનો ઉપયોગ કર્યો એટલો ટાઈમ નથી લૂંટતો. એ તમારી શ્રદ્ધા લૂંટી લેશે, તમારી સ્થિરતા લૂંટી લેશે, તમારી માનસિક સ્ટેબિલિટી લૂંટી લેશે. એટલે આ બધા સારના વારના જ્ઞાનીઓ બતાવે છે કે આ જ્યારે તું લૂંટાઈ જશે ત્યારે થશે કે હવે હું સામાન્ય ભક્તિમાં બેસી શકતો નથી, હું ધ્યાન કરી શકતો નથી. પણ આ બધું તે જ ઊભું કર્યું છે સ્વેચ્છાએ લૂંટાવીને પોતાને. એટલે છૂટ એ વિવેકમાં મૂક્યું, તો લૂંટ એ સ્વચ્છંદમાં મૂક્યું. આર યુ રિયલાઇઝિંગ ધીસ? ધીમે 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 તમારું સ્ટેન્ડર્ડ ઉતરતું જાય. એટલું ધ્યાન રાખજો કે સંયમ જીવનને કે સાધક જીવનનો સંબંધ નીતિ નિયમ સાથે નથી, તમારા કલ્ચર, રૂલ્સ એની સાથે સંબંધ નથી, આંતરિક સાવધાની સાથે છે. સાવધાની રાખીને રૂલમાં ફેરફાર કર્યો તો બી જ્ઞાનીને માન્ય છે, અને નિયમ બરાબર પાલતા હોય પણ સાવધાની જ ચાલી ગઈ તો તમારું સંયમ જીવન કે સાધક જીવન ખતરામાં છે. એટલે આ ધર્મનો સંબંધ અવેરનેસ, એલર્ટનેસ, પ્યોરિટી વિધિન, એની સાથે સંબંધ છે, તમારા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સને ફોલો કરવા સાથે નથી.
Sometimes you don't follow and still you are going ahead. And sometimes you are following everything and still you are going lower and lower. ખૂબ સાવધાની રાખવાની જરૂર છે. એલર્ટનેસ એન્ડ અવેરનેસ. જે શ્રદ્ધાથી, જે ઉત્સાહથી તું સાધુ બન્યો, એ પ્રસન્નતા જીવનભર ટકે તો તું ગુરુની આજ્ઞામાં છે. ક્યાંક પણ પોતાના નેગેટિવ થિંકિંગથી કે એ શ્રદ્ધા કે ઉત્સાહમાં ફેર પડ્યો, આવું વચન પરમ કૃપાદેવ વચનના અમૃતમાં પણ 85મા પત્રમાં લગભગ મૂક્યો છે કે જે ભાવથી નિયમ લેવાય ને એ ભાવથી પછી પલાવવું પણ જોઈએ. કારણ કે નિયમ લે છે તારે એક એલિવેટેડ એટમોસ્ફિયરમાં તું નિયમ લે છે, એટલે તે વખતે જબરજસ્ત ઉત્સાહ હોય. બ્રહ્મચર્યનો લેતો હોય કે કોઈ પણ નિયમ લેતો હોય, પરંતુ જ્યારે એ જ પ્રસન્નતાથી ટકાવવાનું છે અને તેથી સત્સંગને સેવવાનું છે. આપણા આગમમાં આત્માની ઉર્ધ્વગતિ કેવી રીતે થાય તે સંબંધી ઘણા સૂચનો આપ્યા છે, પણ એ બધા સૂચનોનો હાર્દ એ છે અવગુણની શુદ્ધિ કરવી અને ગુણની વૃદ્ધિ કરવી. જો ખાલી એક હોય ને તો એનો મતલબ એ થાય તમારામાં કોઈ સદગુણ છે જ નહીં. તમારામાં ગુણ બી છે ને અવગુણ બી છે. અહીંયા બેઠા છો એ પણ એક ગુણ છે, અને હવે કેવી રીતે બેઠા છો એમાં ખબર પડશે ગુણ છે કે અવગુણ છે. સ્થિરતા, એકાગ્રતા વગેરે. એટલે તમારામાં ગુણ પણ છે ને અવગુણ બી છે, અને તમારું આખું જીવન અવગુણની શુદ્ધિ અને ગુણની વૃદ્ધિ, આ બે તમારું ફોકસ હોવું જોઈએ. ફરીથી, અવગુણની શુદ્ધિ અને ગુણની વૃદ્ધિ. સો સિમ્પલ. અવગુણને ગુણમાં બદલો અને ગુણોની વૃદ્ધિ કરો. આ તમારું સાધક જીવનનો ધ્યેય હોવો જોઈએ. પછી એના માટે તમારે જે યથાર્થ સાધન કરવાનું હોય તે કરો. આ તમારું ઇમિડિયેટ સાધ્ય છે. આત્મ સાક્ષાત્કાર ઇન્ટરમીડિયેટ છે. મોક્ષની પ્રાપ્તિ એ રિમોટ સાધ્ય છે. પણ આ તમારી ઇમિડિયેટ એ છે કે અવગુણની શુદ્ધિ થઈ રહી છે કે નહીં, કોઈ પણ સ્વરૂપે, ઇન્ટેન્સિટી, ડ્યુરેશન, ફ્રીક્વન્સી, કોઈ પણ રીતે અવગુણની શુદ્ધિ અને ગુણની વૃદ્ધિ. બરાબર ધ્યાન. અવગુણની શુદ્ધિ થતી હોય પણ ગુણની વૃદ્ધિ ન થતી હોય તો પણ કંઈક તમારી સાધનામાં ખામી છે. ગુણ જે છે તેની વૃદ્ધિ થાય છે, પણ જે અવગુણ છે એ પણ એવો ને એવો જ રહે છે. ભલે વૃદ્ધિ ના પામતો હોય પણ એવો ને એવો જ, એની શુદ્ધિ નથી થતી તો પણ તમારી સાધના બરાબર નથી ચાલતી. એટલે આ ચેક કરતા રહેવું, ડેલી નહીં તો એટલીસ્ટ પિરિયોડિકલ, કે અવગુણની શુદ્ધિ થઈ રહી છે કે નહીં ને ગુણની વૃદ્ધિ થઈ રહી છે કે. સાધક કોને કહેવાય? સતત જેના અંતરમાં યુદ્ધ ચાલતું હોય તે સાધક. યુદ્ધ વિરામ થઈ ગયો હોય સિદ્ધ. કોના વચ્ચે યુદ્ધ ચાલતું હોય? દેરાની જેઠાની, એના અવગુણ અને ગુણ. કારણ કે એવું બનતું હોય છે કે ક્યારેક ક્ષમા રાખતા રાખતા ક્રોધ થઈ જાય છે. એક્સેપ્ટન્સ, ક્ષમા, આ બધું તમે કરતા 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 યુ બીકમ કોન્ફિડન્ટ કે હવે મારામાં ઘણો સ્વીકાર ભાવ આવી ગયો છે, એન્ડ સડનલી સમ ઇન્સિડન્ટ અને ક્રોધ થઈ જાય. ક્ષમા રાખતા રાખતા ક્રોધ થઈ જાય, અને કેટલી વખત ક્રોધ કરતા કરતા ક્ષમા આવી જાય. તમે આમ એકદમ પીક હોય તમારા ક્રોધ પર, સડનલી કંઈક જ્ઞાનીનું વચન એવું સ્મરણમાં આવી જાય અને તમે કહે જસ્ટ ફોરગેટ ઇટ, જસ્ટ લીવ ઇટ. ડેલ કાર્નેગીનું આપણે જે દ્રષ્ટાંત કોઈક શિબિરમાં જોયું હતું, તો એવી રીતે એને પેલું પત્રનો જવાબ આપવાનું આમ એકદમ થાય કે આટલું બધું ખોટું લખે છે, આઈ વોન્ટ ટુ આન્સર, એન્ડ હી જસ્ટ ડિલેઝ ધ પ્રોસેસ. થોડી મુદ્દત નાખી દે છે, થોડી સ્પેસ નાખી દે છે. સદબુદ્ધિ ઇન્ટરવીન્સ એન્ડ he starts responding instead of reacting. તો આ આપણા સૌનો અનુભવ છે કે નહીં, કે ક્યારેક અવગુણની જીત થાય છે, ક્યારેક ગુણની જીત થાય. એવરી ટાઈમ અવગુણ હોય ને તો વી કેન લેબલ ourselves કે વી આર યુઝલેસ, હોપલેસ. એ તો જ્ઞાની કરવા નહીં દે, એ તો નહીં કરવા દે. ભૂલો ને આ પરંપરાની વચમાં એવું એક સત સારું થઈ જશે ને આપણાથી
કે પાછી હોપ્સ આવી જશે. ભલે મેં ભૂલ કરી પણ મને કન્ફેસ કરવાનો ભાવ કેવો આવી ગયો. પાછું એમ થશે આઈ એમ નોટ અ ગોન કેસ. એટલે આ યુદ્ધ સતત ચાલશે અને આ યુદ્ધ ભયંકર છે, કારણ કે એક તો દીર્ઘકાળનું છે અને ક્યારેક ગુણની જીત થાય છે, ક્યારેક અવગુણની જીત થાય છે, ક્યારેક ફરીથી કહું છું ક્યારેક ક્ષમા રાખતા રાખતા ક્રોધ જીતી જાય અને ક્યારેક ક્રોધ કરતા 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 ક્ષમા આવી જાય. આવો આપનો અનુભવ છે કે નહીં? એકદમ વાસનાના પીક પર હોય ને સડનલી એવો કોઈ એક વિચાર આવી જાય જે એની સાથે નિર્વિકારતા લાવી જાય અને તમે કહે હાશ બચ્યા. અને પછી નાના નાના નિમિત્તો જ્યારે મોટા નિમિત્તમાં બચ્યા તો નાનામાં તો બચવાના જ એવું સાધકને લાગે, પણ એવું થતું નથી. ક્યારે શ્રીખંડપુરીમાં બચી જાય અને દાળ આવી કેમ છે, मारवाड़ी स्टाइल की दाल नहीं होती इधर, काठियावाड़ी स्टाइल की होती है. मुझे भी नहीं भाती, आपको भी नहीं भाएगी. This is Gujarati Hindi. That's why I'm telling you, don't let me speak Hindi. हम फाता है, गाता है, भाता है ऐसा बोल देंगे. हमने तो कॉन्शियसली बोले थे, डोंट वरी. સો આ એક સતત આંતરિક યુદ્ધ. આના માટે એક સુંદર શબ્દ આપ્યો છે, સાધના. યુદ્ધ બહુ ભયંકર શબ્દ છે. આપણે થાય કે આપણે શાંતિની જીવન ક્યાં યુદ્ધ શરૂ કરીએ, પણ આ જે અવગુણ ગુણ, પ્રમાદ અપ્રમાદ, દોષ અને શુદ્ધિ, આ વચ્ચે જે રેસ ચાલ્યા કરે છે, જે યુદ્ધ ચાલ્યા કરે છે, આ આંતરિક યુદ્ધ તે જ સાધના. આ યુદ્ધ વિરામ પામ્યું તો તમે સિદ્ધ થઈ ગયા, અને આ યુદ્ધમાંથી ભાગી ગયા તો તમે કાયર ઠર્યા. કાયર ફ્લાઇટ જે ભાગી જાય છે અને એક જેનું યુદ્ધ પૂરું થઈ જાય, મોહ અરીનો નાશ થાય ને અરિહંત બને તો એ સિદ્ધ. સાધનાની અપેક્ષા એ સિદ્ધ. અષ્ટકર્મ રહિત એમ નથી કહેતો, પણ મોહનું જંગ એનું પૂરું થયું તો આ સાધ. જેટલી તમે જાગૃતિ રાખશો એટલી શુદ્ધિ રહેશે. જેટલો તમે પ્રમાદ કરશો, બેહોશી રહેશે, વિવેકમાં સપડાયા, એટલી તમારી અશુદ્ધિ વધશે. આ આપણે અનુભવ્યું છે. યુદ્ધના મેદાનમાં લડવૈયો, સૈનિક, સિપાહી લડી રહ્યો છે. તે વખતે જો ત્યાં રાજા પણ હાજર હોય તો એને એક પ્રેરણા મળે છે, એક ઉત્સાહ બળ મળે છે. એવી રીતે આંતરિક યુદ્ધના મેદાનમાં જ્યારે સાધક લડી રહ્યો હોય તે વખતે જો ગુરુનો યોગ હોય, સદગુરુનો યોગ હોય તો એને યુદ્ધ તો તારે લડવાનું જ ભાઈ, પણ એક ગજબની પ્રેરણા મળી જાય, ગજબની શક્તિઓ મળી જાય. જેમ આપણે ગઈકાલના ઉદ્ઘોષમાં પેલું પ્રક્રિયા જોયેલી કે સદગુરુના સ્મરણથી આત્મનિરીક્ષણને એના 3 મુદ્દાઓ. પહેલો મુદ્દો ફુરસદની ક્ષણોમાં કાર્ય કરતી કરતી વખતે વચમાં અને થર્ડ સ્ટેજમાં તો કાર્ય વખતે એ. બીજો મુદ્દો સત્પુરુષના સાચા સ્વરૂપનું સ્મરણ, અને ત્રીજો મુદ્દો એ સ્મરણ કરીને પોતાના આત્માનું નિરીક્ષણ કરવું. આ 3 મુદ્દા આપણે ગઈકાલે જો એક્ઝેક્ટ અજીતનાથ ભગવાનના સ્તવનમાં જે દેવચંદ્રજી મહારાજે લખ્યું છે, અને વિવેકાનંદજી, સ્વામી વિવેકાનંદજીનું પ્રિય દ્રષ્ટાંત. સિંહ બચ્ચું ઘેટાના ટોળામાં પોતાને ઘેટો માનવા લાગ્યો. સિંહનું દર્શન થાય, પણ દર્શન થાય ત્યાં સુધી ફેર ન પડ્યો. પછી તળાવમાં જાય, સરોવરમાં જાય ને પોતાનું રિફ્લેક્શન જોઈએ. એટલે 2 પ્રક્રિયા ભેગી થાય, દર્શન અને આત્મનિરીક્ષણ. ત્યારે થાય કે અરે હું તો, મારું થોબડું તો પેલા જેવું લાગે, પેલા ઘેટા જેવું નથી લાગતું. હું ઘેટો નહોતો, હમ બ્રહ્માસ્મિ. અને પછી જે બોલવાનું શરૂ કરે તે બોલતો નથી, ગરજે છે. અને પછી થાય કે અરે આ તો પેલું જે સાંભળ્યું એના જેવું છે. એમ કરતાં કરતાં he starts identifying himself to અહમ બ્રહ્માસ્મિ. હું આત્મા છું એમ નહીં, હું પરમાત્મા સ્વરૂપ છું. હું આત્મા છું એમ નહીં, એ તો સિંહનું બચ્ચું થઈ ગયું. હું પરમાત્મા સ્વરૂપ છું, હું સિંહ છું. અહમ બ્રહ્માસ્મિ. આ પ્રક્રિયા આપણે તો લડવાનું તો તારે છે, પરંતુ એ ગુરુનું
પ્રેરક બળ મળી જાય ને તાકાત આવી જાય. લડથડતું પણ ગજ બચ્ચું, લડથડતું પણ હાથીનું બચ્ચું, પેલો મોટો હાથી સાથે હોય તો એને પણ તાકાત આવી જાય છે, દોડવા લાગે છે. એવી રીતે આ પ્રેરણા બળ, ઉત્સાહ બળ જે પ્રાપ્ત થાય છે તેનાથી મોહના કારણે થોડો પણ ઢીલો પડી ગયો હોય પાછો એ મોહ રહિતના સંગમાં મોહ રહિત થતો જાય છે. એટલે જેમ જેમ શિષ્ય ગુરુ પ્રત્યે સમર્પિત થાય છે અને વિનય ભક્તિપૂર્વક એનું જીવન પસાર કરે છે, તેમ તેમ આત્મ ઉન્નતિના ક્રમમાં આગળ આગળ વધે. કહેવાય છે કે ગુરુ અર્પિત ઉપર કૃપા કરે, ઈચ્છુક ઉપર નહીં. જો ગુરુ કંઈક કરતા જ હોય તો વ્યવહારથી એમ કહેવાય કે ગુરુ અર્પિત ઉપર કૃપા કરે છે. જેને જીવન સમર્પિત કર્યું છે, જે આજ્ઞામાં રહે છે, જે વિનય માર્ગનો આશ્રય રહીને આગળ વધે છે. એટલે કે ઈચ્છાકાર, મિથ્યાકાર, તથાકાર, પડી પૂછના આ બધી જે સમાચારીઓ હતી એ પ્રમાણે જે એવો માર્ગ વિનયતનો એ પ્રમાણે કરે છે. અને જેટલું પૂછે ને અથવા જેટલું કહેવામાં આવે એટલું તો કરે જ, પણ જે ન કરવાનું હોય એ પણ ના કરે. મારે જેટલું કરવું હોય એટલું હું પૂછું અને મારે જે અસત પ્રવૃત્તિ કરવું એ ના પૂછું. એટલે મને થાય કે મેં આજ્ઞાભંગ ક્યાં કર્યો? આજ્ઞાભંગ જ છે આ. એવો માર્ગ છે વિનયનો. તો અર્પિત છે, જે સમર્પિત છે તેના ઉપર કૃપા કરે. જે ખાલી ઈચ્છુક છે, આવું મને થાય તો સારું, આવું મને થાય, એના ઉપર નથી કરતા. પરમાર્થથી આપણે એમ સમજી શકીએ કે જે અર્પિત છે તે જ કૃપાનો અનુભવ કરે છે. અને જે માત્ર ઈચ્છુક છે એ કે આટલી પ્રાર્થના કરી, આટલી ઈચ્છા કરી પણ મળતું તો નથી, અર્થાત ઈચ્છુક કૃપા અનુભવતો નથી અને સમર્પિત જ કૃપાનો અનુભવ કરે. જો કર્તૃત્વની ભાષામાં સમજવું હોય તો ગુરુ અર્પિત ઉપર કૃપા કરે છે, ઈચ્છુક પર નહીં. અને પરમાર્થી આ વાતને સમજવું હોય તો જેનામાં વિનય ગુણ પ્રગટ્યો છે એ જ કૃપાને અનુભવી શકે છે, બીજો નહીં. ઈચ્છા માત્રથી કાંઈ. When you desire something, it's nothing. Nothing changes. No કૃપા, no grace is experienced. એવો છે આ માર્ગ વિનયનો. અને ગુરુ પછી જ્યારે શિષ્ય સમર્પિત થાય તો ગુરુની રિસ્પોન્સિબિલિટી વધી જાય. ગુરુ જ્યાં સુધી શિષ્ય જ્યાં સુધી ઈચ્છુક હોય ને ત્યાં સુધી ગુરુને આરામ છે, પણ શિષ્ય જેવો સમર્પિત થાય છે એટલે ગુરુની રિસ્પોન્સિબિલિટી વધી જાય છે. હવે કોઈ પણ પ્રકારે જેમ શિષ્યનું પણ એક કર્તવ્ય છે, ગુરુનું પણ એક કર્તવ્ય છે. અને હવે એ સમર્પિત શિષ્યને સારના, વારના, ચોયના, પરિચોયના સર્વ પ્રકારે એના આત્માની ઉન્નતિ થાય એ રિસ્પોન્સિબિલિટી એમ. સારના સ્મરણ કરાવવું, સન્માર્ગનું દર્શન કરાવવું. આમ કરશે તો તું ચોક્કસ આત્મજ્ઞાન પામશે એમ કરીને એને સ્મરણ કરાવો. વારના વર્જિત એને સત્પ્રવૃત્તિ તો અસત પ્રવૃત્તિથી એને રોકવો, એને ડોન્ટ્સનું માર્ગદર્શન આપવાનું કે આ ડૂઝ આર નથિંગ ઇફ ધ ડોન્ટ્સ આર નોટ ફોલોડ પ્રોપરલી. ઝીરો. ડોન્ટ બી હેપી કે 50% તો મેં કર્યું ને. નો, ઇટ્સ ઇધર 100 or 0. કારણ કે તું દવા બી લે અને પછી તું મીઠાઈ બી ખાય, ડાયાબિટીસની દવા બી લે ને મીઠાઈ બી ખાય, તો તારી દવા કામ નથી કરતી. ક્યાંથી કરે કામ? તો સારના, વારના, ચોયના થોડી ટકોર કરે. તમે સમજો છો ટકોર કરે. અને પરિચોયના પ્રાયશ્ચિત પૂર્વકની ટકોર. ખાલી કહેવું નહીં પણ કોઈ એક્શન લેવું. એકવાર ભૂલ કરે શિષ્ય એને માફ કરવામાં આવે, એને સમજાવવામાં આવે. બીજી વાર ભૂલ કરે તો એને પ્રાયશ્ચિત આપવામાં આવે. અને ત્રીજી વાર ભૂલ કરે તો શાસ્ત્ર કહે છે એના સંયમનો છેદ કરવામાં આવે. 5-15 વાર કરનારનું તો કંઈ શાસ્ત્રમાં લખ્યું જ નથી. સંયમનો છેદ કરવામાં આવે. એની ચારિત્ર પર્યાય તોડે. એને કોઈ વાર જરૂર હોય તો સંઘબાર બી કરે. પહેલી વાર માફ કરે ને એને સન્માર્ગનું ભાન કરાવે. બીજી વાર જરા કડક ટકોર કરે પણ પ્રાયશ્ચિત આપીને એનું સ્થિતિકરણ કરે. અને ત્રીજી વાર એટલે કે એ સુધરવા જ ન ઉઠે ઈચ્છતો હોય તો એનો સંયમ છેદ નામનું શબ્દ
આગમોમાં પ્રાપ્ત થાય છે. આ આગમ જે પરમ કરુણાવંત વિતરાગ ભગવંતોનું છે તેમાં આ લખ્યું છે. કારણ કે કોઈ પણ પ્રકારે મોહથી થતું નુકસાન અટકવું જ જોઈએ. એકવાર તમને કેન્સર થઈ ગયું, એકવાર તમને એડ્સ થઈ ગયું, પછી વોટ કેન બી ડન? શરૂઆતમાં જ એ અટકવું જોઈએ, અથવા કંઈ ના થાય. એટલે સારના, વારના, ચોયના, પડી ચોય, આ જવાબદારી ગુરુની છે, શિષ્યની ચોઈસ નથી. અને શિષ્ય કહે કે તો તમારે પડી ચોય ના કરીને મને અટકાવવો જોઈતો. તમે આટલું બધું વાત્સલ્ય દેખાડ્યું એ તમારી ભૂલ. કારણ કે આ ડ્યુટી, આ રિસ્પોન્સિબિલિટી ગુરુની છે. પહેલાં હું ગુરુની એટલા માટે કહેવા માંગુ છું કે પછી શિષ્યની કહું ને તો તમારે હસતો વલી એમ જ કહેશો કે ગુરુ જ્યારે આટલી રિસ્પોન્સિબિલિટી લેતો હોય તો શિષ્યનો વિનય ધર્મ તો એનું પરમ કર્તવ્ય બની જશે ને, એનો શ્વાસ બની જશે ને. સો મચ પેન. સી, ગુરુ સમુદાયનું તથા શિષ્યનું, ગુરુ સમુદાયનું અને પર્ટિક્યુલર પર્સનલી એ શિષ્યનું કલ્યાણ કરવું એ એમની રિસ્પોન્સિબિલિટી છે. ખાલી સમુદાયનું નહીં જોઈએ, ખાલી મિશનનું કે સંસ્થાનું નહીં જોઈએ, કે સંઘનું નહીં જોઈએ, એ તો હોય જ. પણ એ ઉપરાંત એ પર્સનલ એ વ્યક્તિ પણ પ્રગતિ કરી રહ્યો છે કે નહીં, એનો પણ ગ્રોથ થઈ રહ્યો છે કે નહીં. અધરવાઇઝ ગુરુ ઇઝ ઓલ્સો સેલ્ફિશ. જો એ ખાલી સમુદાયનું વિચારે, શિષ્યનું, પરંતુ એ શિષ્ય પણ સમુદાયમાં રહે છે એટલે સમુદાયનું, એમ બંનેના અનુષ્ઠાતા છે, અનુશાસક છે, સંરક્ષક છે. જો સમુદાય શબ્દનો અર્થ સમજી લો, હું તો સિમ્પલ એક્ઝામ્પલથી તમને કહું કે ઘણા બધા ફૂલ ઇઝ વન થિંગ અને બુકે ઇઝ અનધર થિંગ. ઘણા ફૂલ ઇઝ વન થિંગ એન્ડ બુકે ઇઝ અનધર. તમે મને આપશો તો ઘણા ફૂલ આપશો કે એક બુકે આપશો? ભાઈ, બુકેમાં પણ ઘણા ફૂલ જ છે ભાઈ. ઘણા ફૂલ છતાં જે રીતે એને અરેન્જ કર્યું છે, ઓર્ગેનાઇઝ કર્યું છે, એમાં એની શોભા વધારે છે. એ ગુલાબનો આખો ગુચ્છો, અને ગામડાઓમાં તો તમે જુઓ ને 10 ગુલાબનું એ લોકો મસ્ત પેલું કરે. આવું આમ છે ને, 10 નાના નાના ગુલાબ છે આમાં. પણ દરરોજ મને એક વ્યક્તિ, હું અહીંયા આવું ઉદ્ઘોષમાં કે સત્સંગમાં, એટલે આપણો એક સેવાર્પિત તે આવું એક ગુચ્છો ખાસ સવારના બનાવીને આપે. મેં તો આટલો સરસ ગુચ્છો મને ના શોભે, આ તો પ્રભુના ચરણે જ જાય. એટલે હું બરાબર આમ પકડી રાખું રસ્તામાં, સૂંઘાઈ ન જાય, પડી ન જાય, પેલું ન જાય, અને એ આવીને અર્પણ કરું. પણ આ જ 5 નાના નાના ગુલાબ હોત, 7-10 નાના નાના ગુલાબના ફૂલ હોત તો કેવું લાગતે, અને આ ગુચ્છો કેવો લાગે છે. આ નાનું બુકે, ગામડાઓમાં આવો બુકે હોય, તમારા દેશમાં બધા મોટા મોટા બુકે હોય. તો સદગુરુની આ રિસ્પોન્સિબિલિટી છે કે ગ્રુપને સમુદાય બનાવો, સંઘ બનાવો. વાત સમજાય છે? બુકે બનાવો જેનાથી શોભા બી રહે, એકબીજાનું સંરક્ષણ પણ રહે, અને સાધના કરવી સરળ બને. તમને રાતના એમ હોત કે ચલો 8 થી 9 શું કરવું છે, 8 થી 9 રાતના આશ્રમમાં શું કરવું, તમે ચોક્કસ કોઈ હિંચકા ઉપર ગપ્પા મારતે. પરંતુ એક અનુશાસન છે કે નહીં, 8 થી 9 આપણે આજ્ઞા ભક્તિ કરીશું, અડધો કલાક માટે આજ્ઞા ભક્તિ કરીશું, અને અડધો કલાક વેરાયટી ભક્તિ કરીશું. વેરાયટી એટલે ફિક્સ પદો ન હોય, જુદા જુદા ભજનો કરીશું ને એમ કરીને 1 કલાક ભક્તિ કર્તવ્યમાં આપણે ગમે કે ના ગમે સમય ગાળીશું કે જેથી એક એલિવેશન ને પ્યોરિટીનો અનુભવ થાય. તો હવે એ કેટલું સરળ બની ગયું છે. તમારા મૂડ્સને ઘણી વખત કહો, તમારા મોહને તો બિલકુલ ના ગમે આ ભક્તિ, તમને ગમે પણ તમારા મોહને ન ગમે, પણ આવતો જ નથી 8 થી 9 વચ્ચે, કે આ જવાનો જ છે અને આ ભક્તિ કરવાનો જ છે. મારે આવવું હોય તો 9:15 આવું, પણ 8 થી 9 ઇઝ યુઝલેસ, આઈ વિલ બી કિક્ડ આઉટ. તો આ અનુશાસન પણ તમારા સાધનામાં સરળતા લાવે છે. અનુશાસન સરળતા લાવે છે, સંરક્ષણ આપે છે, અને શોભા. કેવા સફેદ સફેદ આમ હંસલાઓ બધા જ આમ યજ્ઞ સ્થળ તરફ જતા હોય, કેટલાક દોડતા હોય, કેટલાક આમ આમ કરતા ચાલતા હોય,
પણ આમ બધા જ જાણે અમે સાધના તરફ આગળ. ઇટ્સ અ બ્યુટીફુલ સીન, એક શોભા છે. હવે જો સમુદાય હોય ને એટલે જુદી જુદી ખોપડી રહેવાની. કેટલાક ગ્રુપની અંદર જ કેટલાક ડિસિપ્લિનના સખત આગ્રહી હોય. અને મને ઘણા ઈમેલ્સ આવે કે બાપા આ ડિસિપ્લિન તમે એ કરો કે આવી રીતે ભોજન કરતી વખતે વાતો નહીં જ કરવાની. આ મારું સૂચન નહોતું, આ મને સૂચન કરવામાં આવ્યું હતું કે કામ ચાલે. એટલે જે બિચારો આત્મધારામાં રહેતો હોય એની તો પત્તા એને એમ થાય કે એના કરતાં ઘરે સારા હતા. સો થોડા સમુદાયની અંદર થોડા અનુશાસનના આગ્રહી હોય, એનું જીવન બી એવું જ હોય. અને એ આશ્રમમાં પણ એવી જ અપેક્ષા રાખે કે એવરીથિંગ ઇઝ ઇન ડિસિપ્લિન. યુ જસ્ટ કાન્ટ ટોક વેન યુ વોન્ટ ટુ ટોક, વેર એવર યુ વોન્ટ ટુ ટોક, વેર એવર યુ વોન્ટ ટુ ટોક. નો આમ રસ્તામાં આવતા જતા જો ખાલી ફોન પર વાત કરતા હોય તો મુંબઈ શું ખોટું? પણ નો બડી ઇઝ ટોકિંગ ઓન ધ ફોન. ફોન પર વાત કરવું એટલે સિગરેટ પીવા જેટલું પાપ છે. તમે બાથરૂમમાં ઘૂસીને શીટપોટની અંદર તમારે સાંભળવા. જો કોઈનો બી વાત કરતા દેખાઈ જશે એનો ફોન લઈ લેવામાં આવશે. એનો બાપનો હાર્ટ એટેક હોય તો પણ, કારણ કે તે વાત કરી ત્યારે ખબર પડી ને. આઈ એમ નોટ અગેન્સ્ટ યોર ફાધર. સો સમ આર અનુશાસનના આગ્રહી. હમણાં હાથ ઊંચો નથી કરાવતો ને તો બરાબર મને ખબર પડી જશે. અનુશાસન જોઈએ એવી ટાઈમ ટુ ટાઈમ. આ ટાઈમે સત્સંગ હોય તો આ ટાઈમે સત્સંગ, આ ટાઈમે યોગા હોય તો આ ટાઈમે સમયની દ્રષ્ટિએ, પહેરવેશની દ્રષ્ટિએ, બોલવાની દ્રષ્ટિએ આની. અને કેટલાક એ જ ગ્રુપમાં ફ્રીડમના આગ્રહી હશે. સો મેની રૂલ્સ બુક. So before you come to the ashram, you need 1 month to study the book. હવે તમે જુઓ આ બે વચ્ચે કોઈ અનુશાસક ના હોય કે ના આટલી ડિસિપ્લિન હોવી જોઈએ, આટલી ફ્રીડમ હોવી જોઈએ, એનું બરાબર બેલેન્સ મેન્ટેન કરીને તો સમુદાય ન બને. સમુદાયને રૂલ્સમાં જ નાખશો તો પણ ગ્રોથ નહીં થાય, કારણ કે એને એના આંતરિક ફ્રીડમ બી મળવી જોઈએ. કારણ કે એના મૌન આવેશ, એનો અધ્યાત્મ ભાવ, આ બધો કંઈ ફિક્સ નથી રહેવાનો બધાનો. એટલે એને ફ્રીડમ બી જોઈએ, પણ એ ફ્રીડમને સ્વચ્છંદ બી કીધો છે. એટલે એના માટે ડિસિપ્લિન જોઈએ. તો સમુદાયની દ્રષ્ટિએ અને વ્યક્તિની દ્રષ્ટિએ એને કેટલી ફ્રીડમ અત્યારના ગ્રોથ માટે હેલ્પફુલ છે, કેટલી ડિસિપ્લિન એને ગ્રુપ માટે હેલ્પફુલ છે, મારો વર્ગ બુદ્ધિની ક્ષમતા કેટલી ધરાવે છે, એનામાં વિવેકનો કેટલો વિકાસ છે, એનામાં વૈરાગ્યની કેટલી ખામી છે કે કેટલી સ્ટેબિલિટી છે, આ બધાનો વિચાર કરીને એક ગચ્છની સામાચારી સેટ કરવાવાળા આચાર્ય હોવા જોઈએ. ગચ્છની એક પ્રભુએ આપેલી સામાચારી સેટ ઓફ રૂલ્સ. અને એક એના ગચ્છની ક્ષમતા જોઈને આટલી રુચિ છે, આ રીતે રુચિ વધી શકે. આટલી રુચિ છે, શું કામ એને રૂલમાં બાંધવો જોઈએ? એની રુચિથી જ એનો વિવેક અને વિવેકથી જ એનું ચાર્જ. સો દેટ ફ્રીડમ એન્ડ ડિસિપ્લિન. તમે જોયું ને સમુદાય હોય ને, એક ઘરમાં બી 5 જણમાં 2 મત હોય છે. બાપને ડિસિપ્લિન જોઈએ, છોકરાને ન ગમે. 4 જણની અંદર 2 તો હજારો લોકો ભેગા થાય તો કેટલાક કે અહીંયા ડિસિપ્લિન બહુ કાચી છે, પેલા કે અહીંયા ડિસિપ્લિન બહુ હોરિબલ છે, જોવાનું નહીં, બોલવાનું નહીં, કરવાનું નહીં, આમ નહીં કરવાનું. યા બટ દેન ધ વે યુ વોન્ટ, દેન યુ વોન્ટ એક્સપિરિયન્સ દેટ એલિવેશન ઓલ્સો. અહીંયા પગ મૂકતાની સાથે તમારા જે ભાવ બદલાય છે ને, કારણ કે એકદમ સ્ટેબલ સાધના થતી હોય તો આવું બને. I hope I have confused you enough. I hope that was my aim. કે ચાલો આમ ડિસિપ્લિનથી વધારે જીવવાનું કે ફ્રીડમ રાખવાની. ફ્રીડમવાળા આશ્રમો તમે જુઓ પછી ત્યાં ખાલી સેક્સના અડ્ડા થઈ જાય છે, વ્યસનોના અડ્ડા થઈ જાય છે, અને ધર્મના નામે ખાલી સ્વચ્છંદી પ્રવૃત્તિ ચાલે છે, એવું એ જોવા મળશે. અને જ્યાં બહુ ડિસિપ્લિન હોય ત્યાંથી પછી તમને એટલા જ આશ્રમ છોડીને કાઢવા પડે એવી સ્થિતિ થઈ જાય, દમિત. એટલે બંનેના નેગેટિવ વચ્ચે અનુશાસન, સંરક્ષણ અને એ સાધકનો પર્સનલ ગ્રોથ થાય એને માટે વિભિન્ન પ્રક્રિયા અને પ્રયોગો લેતા જ આવે. પ્રયોગ ને પ્રક્રિયા જુદી જુદી રીતે. જો તમને એ લોકો અહીંયા રહેનારને જેટલો ભજ ગોવિંદમ મિસ કરશો ને, ત્યાં વાલાને લાગશે કે ઓ આટલું સિમ્પલ ગ્રંથ છે, આમાં નવી તો કોઈ વાત આવી જ નહીં. નવી તો કઈ વાત આવી જ નહીં. પણ વિભિન્ન ચીજો લાવીને આપણે કેવા મૂડમાં આવી જઈએ છે.
2 મહિના તો આપણા વૈરાગ્યમાં જશે ને, અને પછી વૈરાગ્ય ઠંડુ પડવા આવશે તો બીજું કંઈક આવી જશે. વિભિન્ન પ્રક્રિયા, વિભિન્ન પ્રયોગ દ્વારા સમુદાયનું રક્ષણ કરવું એટલે ઉન્નતિ કરાવી, પ્રગતિ કરાવી, એ ગુરુની, સદગુરુની, આચાર્યની રિસ્પોન્સિબિલિટી છે. આ હું જે બોલું છું તે આ અધ્યયનના અનુસંધાનમાં છે એટલે બોલું છું કે ગર્ગ મુનિની શું રિસ્પોન્સિબિલિટી હતી અને કઈ રીતે કરતા, પણ આ ગુરુની રિસ્પોન્સિબિલિટી છે. ઓફકોર્સ શ્વેતાંબર સામાચારીમાં તો એટલું બધું સુંદર રત્નાધિકની બી વાત કરી કે નોટ ઓનલી ગુરુ બટ ઇવન યોર સિનિયર્સ. ગુરુ ઇઝ વન થિંગ, જેને તમે સમર્પિત છો. હવે બાકીના સહવર્તી સાધકો કે સાધુઓ છે, એમાં પણ જુનિયર સિનિયરનો ક્રમ હોવો જ જોઈએ. જુનિયર સિનિયરનો ક્રમ હોવો જ જોઈએ. ગુરુ આદેશ આપે, સિનિયર નિર્દેશ આપે. ગુરુ આમ કરો એમ આદેશ આપે. આદેશાત્મક વચનની એમનું એ પદ છે. એ આદેશ આપી શકે આપને, આમ કર, આમ કરવું છે એવું પૂછવાની ગુરુને જરૂર નથી. આદેશાત્મક એટલો તે સમર્પણ કર્યો છે અને એટલો એમને અધિકાર છે. પરંતુ સિનિયર્સ નિર્દેશ આપે, આમ કરવું યોગ્ય છે. સહવર્તી બધા સાધકો આર નોટ સેમ. રત્નાધિક શબ્દ મૂક્યો છે શાસ્ત્રમાં કે જુનિયર સિનિયર. પછી કઈ અપેક્ષાએ જુનિયર સિનિયર છે? આત્મદશાને અનુસંધાનમાં, વયના અનુસંધાનમાં, દીક્ષા પર્યાયના અનુસંધાનમાં. એક આખો જુદો વિષય છે, હમણાં હું ટચ નથી કરતો. પણ રત્નાધિક હું જાય ને, હું નોટ યોર આઈ, ઈગો આઈ. આ લોકો ઇન્ટ્રોસ્પેક્શનનો આય છે. આઈ જાય ને, બે ચીજ થાય, જન્મ અને મૃત્યુ. મૃત્યુ થાય મમત્વનું, જન્મ થાય મૈત્રીનો. અને આ આવે પછી સમુદાય એકદમ શોભે. કારણ કે ખોપડીઓ ભેગી થઈ હોય, અરે 4 દેરાણી જેઠાણી હોય, એક પોરબંદરથી આવી હોય, એક વેરાવલથી આવી હોય, એક સુરતથી આવી હોય, ચોથીનું મને ખબર નથી, કાઠિયાવાડ. માંગરોળ ને વેરાવલ કેમ છો બોલે ને તો બી ધમકાવતા હોય એવું લાગે. એ એરિયાનું એવું જ છે. નો થોડી તોછડી ભાષા છે. આઈ એમ સોરી, પણ મને તો ગમે એ લોકોની તોછડી ભાષા, પણ એ લોકોની ભાષા કેમ છો પૂછો, કેમ છો. સુરતીથી બિચારી નરમ ગાય, કેમ છો પૂછે તો બી ગભરાઈ જાય. અરે 4 દેરાની જેઠાણીમાં બધી ખોપડીઓ હોય તો તમે વિચાર કરો કે એક વૈરાગ્યથી સમુદાયમાં આવ્યા હોય, પણ બધાનું ભૂતકાળ, આ ભવનું એક્સપોઝર અલગ, પૂર્વ ભવના સંસ્કાર અલગ. તો સમુદાયની અંદર મૈત્રીનો જન્મ ત્યારે થાય જ્યારે હું ગૌણ થતો જાય. એટલે રત્નાધિકમાં બહુ ધ્યાન રાખવું કે મોટાઓએ નાના પ્રત્યે, સિનિયર્સ જુનિયર્સ પ્રત્યે વાત્સલ્ય નહીં ગુમાવવું, અને નાનાએ મોટા પ્રત્યેનો વિનય ન ગુમાવવો. તો સંઘ સમુદાય એકદમ આમ સરળતાથી આગળ પ્રગતિ કરી શકે. આ મારો આજનો વિષય નથી, આ તો જરા સાઈડ લઈને તો વાત સમજાય કે અનુશાસક બહુ સ્ટ્રોંગ જોઈએ. તો સ્પિરિચ્યુઅલ એડમિનિસ્ટ્રેશન, આઈ એમ નોટ ટોકિંગ ઓફ ધ સંસ્થા એડમિનિસ્ટ્રેશન, ધેટ ઓલ્સો નીડ્સ ટુ બી વેરી સ્ટ્રોંગ, ક્લિયર એન્ડ ટ્રાન્સપેરન્ટ. પરંતુ પારમાર્થિક તો જોઈએ ને. પેલું તો સહન કરી લેશે, કોઈ વાર આડું અવલું આવશે, કારણ કે એના માટે આવ્યો નથી, એ તો એના આત્મકલ્યાણ. પણ આત્મકલ્યાણનું એડમિનિસ્ટ્રેશન તો પરફેક્ટ હોવું જોઈએ ને. સાધક હંમેશા કન્ફ્યુઝ ને ડિસ્ટર્બ ને એ જ રહે તો એની પ્રગતિ કેવી થાય? કેટલી ચિત્ત સમાધિમાં હોય ત્યારે આમ સાધનાની મજા આવે. મજા એન્ઝાયટીમાં, ફિયરમાં હોય તો મજા ના આવે. અને એમાં કેટલી વખત એડમિનિસ્ટ્રેશનનો દોષ હોય, કેટલીકમાં આપણો વૈરાગ્યનો જ દોષ હોય. મુમુક્ષુતા જ મંદ હોય તો એવું તો થવાનું જ. કારણ કે મંદ હોય અને ઊંચું પદ લે એટલે ફ્રસ્ટ્રેટ થવાનું જ. જાડો હોય અને પેલું પાતળાનું શર્ટ પહેરે એટલે ટાઈટ લાગવાનું જ, એને લાગવાનું જ. સમજો કોઈક વાર ભૂલમાં મારાથી નેમીજીની કફણી પહેરાઈ જાય, એકાદ વખત જ થઈ છે. એમાં તો કે ચાલો મારું પેટ વધી ગયું હોય એવું લાગે છે, એકદમ આમ ચોંટી ગયેલી કફણી. તો એ તો તમે નીચા હો ને ઉચ્ચ પદમાં ગયા તો મૂંઝાવાના, અને ઊંચા હો ને નીચા પદમાં આવે તોય ગડબડ થવાનું. કારણ કે સમજો એ મારી કફણી પહેરી લે તો એને લાગે કે આ મેક્સી પહેર્યું છે મેં, એકદમ લૂઝ થાય કે નહીં.
એટલે યથાર્થ હોવું જોઈએ. અનુશાસક બહુ મહત્વનું છે. સો આઈ એમ ટોકિંગ ઓફ ગુરુ. સી, ગુરુની કરુણા. એક માં હોય એને એનું નાનકડું બચ્ચું હોય, એ બચ્ચું આમ ચાલતું ક્રોલ કરતું ગટરમાં પડી ગયું, માં શું કરશે? તારા કર્મ તું ભોગો. મેં તો તને ધક્કો નથી માર્યો ને. એવું કરશે? શું કરશે? ભાઈ સાહેબ, તમે જે આમ ઈશારો કરો છો ને એ બહુ સારો છે. એવું થતું નથી પ્રેક્ટિકલી. હાથ ગટરમાં નાખવા પડે છે. તમે આમ આમ આટલો જ ઈશારો કરો છો, ઉપાડી લે, પણ ઉપાડવા માટે વળવું પડે. ગટરમાં હાથ, એ સ્વચ્છ છે, એને અસ્વચ્છમાં ગટરમાં નાખવું પડે. એ ગટરમાંથી એને ઉચકી અને બહાર કાઢવો પડે. એને ધોવડાવે પછી પોતાના હાથ પણ ધોવે. આ આખી પ્રક્રિયા આવી છે. હિંમત છે બધામાં ગટરમાં હાથ નાખવાની? વમન થયેલી હોય, ઉલટી થઈ હોય, તે સાફ કરવાની છે બધામાં હિંમત. એ તો ગુરુ પાસે જે સામર્થ્ય હોય કે એ તૈયાર થાય કે ભલે હું થોડીક ક્ષણો માટે ગંદો થઈશ પણ આને તો સ્વચ્છ કરીશ જ. બહુ મહત્વ. યુ આર ઓનલી સીઈંગ ધ સેકન્ડ હાફ, કે એને સ્વચ્છ કર્યો પણ એના માટે એને ગટરમાં હાથ નાખ્યો. સાવ તું જે મોહની ભૂમિકા પર છે એ એના ઉચ્ચ બ્રહ્મમાં રમતા હોવા છતાં એ તારા લૌકિક સ્તર પર આવે તો તમારા વચ્ચે કમ્યુનિકેશન આવે, કનેક્શન આવે, અને પછી તને એના સ્તર પર લઈ જાય. તો આ તો એક માં જ કરી શકે. એક માલી બરાબર ખબર છે માલીને ક્યારે કાપવું અને ક્યારેક સિંચવું. આ ઝાડની આ છોડની ડાળીઓને ક્યારેક કાપવાથી જ જીવી શકશે, ટકશે, અને ક્યારે એને સિંચન કરવું. બરાબર ગુરુ પાસે એ છે. ક્યારે વાત્સલ્ય આપવું. અતિશય પ્રેમ આપવાથી પણ બગડી જાય શિષ્ય. એની બધી ભૂલો ઓવરલુક કરો ને એનું પ્રેમ કરો, અને કે ભાઈ આ તો કરુણા છે, પણ અતિશય પ્રેમ આપવાથી પણ બગડી જાય. આ તો મા બાપને બરાબર જાણે છે, અને ઓછો પ્રેમ મળે ને તો એ બળી જાય. વધુ મળે તો બગડી જાય, પણ એને ઓછો પ્રેમ મળે તો એ બળી જાય. તમે ગુલાબનું છોડ જુઓ, એમાં થોડું વધારે પાણી નાખી દો તો પણ એ છોડ માટે સારું ને, અને ઓછું પાણી નાખો તો બી સારું ને. યથાર્થ અત્યારના પંપાળવાનો ટાઈમ છે, કારણ કે ભયંકર મોહ એને નડી રહ્યો છે. અત્યારના સાથ આપવાનો ટાઈમ છે, અને હવે મોહ મંદ થયો તો હવે એને સીધો ખીજાવવાનો ટાઈમ છે. દર વખતે તું મોટી ભૂલ કરે એટલે ખીજાશે જ એમ નહીં કરતો. આ ગુરુ અનુશાસક છે, મૂડી નથી. સામાન્ય સંસારી ટ્રેનિંગ કરે ને પણ એ મૂડી હોય. એને મૂડ આવે ત્યારે તમે ભાષણ આપી દે ને એને મૂડ આવે તો શાંત થઈ જાય. અને ગુરુની રિસ્પોન્સિબિલિટી તમે જો તારા માટે જો આટલા વિકલ્પ કરે, જે સંકલ્પ વિકલ્પથી પરે છે એવી દશામાં છે, અને માત્ર તારા કલ્યાણ માટે જે સંકલ્પ વિકલ્પ કરીને પણ કોઈ પણ પ્રકારે આ આચાર્ય છે, પેલો સાધુ છે, નમો લોએ સૌવ સાવનમ, પણ એનાથી આગળનું પદ એ સાધુનું છે જે બીજાને પણ સમાધિમાં સ્થિર રાખવાનું માટે પ્રયત્નશીલ છે. એટલે એનું પદ ત્રીજું પદ છે, આચાર્ય પદ. અને તીર્થંકરના અભાવમાં તો ફર્સ્ટ પદ છે. પ્રત્યક્ષની દ્રષ્ટિએ તો ફર્સ્ટ પદ છે. ગુરુ ભગવંતોના ક્રમની અંદર જોઈએ તો ફર્સ્ટ પદ છે. અને પેલું અર્યન સિદ્ધ, એ ગુરુ પ્રત્યેનો સમર્પણ ભાવ, ભક્તિભાવ જાગે ત્યારે તો દેવને શાસ્ત્રનું સ્વરૂપ સમજાય. નહીં તો શું તમે સમજ્યા ખાલી પથ્થર જોઈને? એની અંદર વિતરાગતા જોવાનું તો ગુરુએ દેખાડ્યું. નાનાંજન શલાકાયા તત્વ લોચન પધારણ. તો આવા ગુરુ છે, આવી ગુરુની રિસ્પોન્સિબિલિટી છે, આવા ગુરુને સમર્પિત થાય છે, અને શિષ્ય વિનય માર્ગનું અવલંબન કરી અને ધીમે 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 તો બોલું છું, ફટાફટ પ્રગતિ કરે. ધીમે ધીમે બોલું છું એટલે કે તમે ધીમે ધીમે બી કરી શકો, પણ હું કરવા નહીં દઉં, ફટાફટ. પણ વિનય માર્ગનું અવલંબન કેટલું મહત્વનું છે. વિનય એનો શ્વાસ બની જવો જોઈએ. પલ પલનો ઉપયોગ, અને એની વૃત્તિ એની પ્રવૃત્તિમાં ચેક કરતો જ રહે કે વિનય તો ચૂકાતો નથી. ફ્રોમ દ્રવ્ય વિનય ટુ ભાવ વિનય, બધા જ પ્રકારના. સામાન્યપણે શિષ્ય ગુરુની સેવામાં છે, એનું પહેલું કર્તવ્ય હોવું જોઈએ કે ગુરુનો સમય અને શક્તિ કઈ રીતે બચાવો.
જે સામાન્ય કાર્યમાં ગુરુનો સમય અને શક્તિ જાય એ જો હું પોતે કરી લઉં તો ગુરુને વધારે આત્મસાધના માટે સમય અને શક્તિ મળે. આ શિષ્યનો વિનય છે. કચકચ કરે, દુઃખી કરે, નાની નાની ચીજમાં એ કરે તો એને વિનય નથી સાચવ્યો, એ સ્વાર્થી બન્યો છે, વિનય નથી સાચવ્યો. અથવા તો ગુરુને સંયમ અર્થે, સાધના અર્થે વ્યવસ્થા કરી આપી, કોઈ ઉપકરણોની, કોઈ પદાર્થની આવશ્યકતા હોય તો એવી અનુકૂળતા કરી આપી, તો એ શિષ્ય પોતાનું પરમ કર્તવ્ય જ સમજવાનું. હું એકદમ સામાન્ય વ્યવહાર વિનયથી લઈને પારમાર્થિક વિનય સુધી એકદમ 2 મિનિટમાં તમને એ કરું છું કે આવો એવો માર્ગ વિનયતાનો સમજે કોઈ સૌભાગ્ય જેવો સદભાગ્ય જીવ જ આવો વિનયનો મર્મ સમજી શકે કે બાહ્ય વિનય તો મસ્ટ, પણ એની સાથે સાથે આંતરિક વિનય સુધી આવે તો એ વિનય ધર્મનો વિનય માર્ગ સમજ્યો છે. એટલે આવી રીતે બાહ્ય ઉપકરણો સંબંધી અથવા તો સમય અને શક્તિ બચાવીને પોતે એ કાર્ય લઈ લે તો આ પણ એક ભક્તિનો પ્રકાર જ છે, વિનય ભક્તિ જ છે. વળી એની કાંઈક કોઈ પણ પ્રવૃત્તિમાં વિનય દેખાવો જોઈએ. એ ઊભો રહે એના પરથી ખબર પડવી જોઈએ કે એના ગુરુ કઈ દિશામાં હશે. કારણ કે આગળ ન ઊભો રહે, પાછળ ના ઊભો રહે, આડોઅડ ન હોય, જે 33 પ્રકારની આશાતના શાસ્ત્રમાં બતાવી છે, આપ જાણો છો, હું કોઈ વિસ્તાર નથી કરતો. પણ એનાથી ખબર પડી જાય, તમે શિષ્યને જોઈને કહી શકો કે ગુરુ એક્ઝેક્ટલી એનું લોકેશન તમે કહી શકો. ગૂગલ કરવાની જરૂર ના પડે કે ક્યાં છે. તમે શિષ્યની આંખો, શિષ્યનું મુખ ક્યાં ઢળેલું છે, તો આમ થોડું થોડું ઢળતું હોય તો કે એના ગુરુ આ બાજુ હોવા જોઈએ. એની કાયાની પ્રવૃત્તિમાં વિનયનું દર્શન થવું જોઈએ. હું પ્રદર્શન નથી બોલતો, હું દર્શન બોલ્યો છું. એની કાયાની પ્રવૃત્તિમાં, એની વચનની પ્રવૃત્તિમાં, એના શબ્દમાં એટલી નમ્રતા અને કોમલતા હોય. જીનાગમ તો 2 પ્રાણીઓના ઉદાહરણ આપે છે. ગાય અને સસલાની રૂંવાટી જેવા કોમલ શબ્દ હોવા જોઈએ શિષ્યના, જ્યારે એના ગુરુ સાથે વાત કરતો હોય ત્યારે. મને તો ગાયની રૂંવાટી તો મને એમ થાય કે હું ગાય જોવા જાઉં ક્યાંય. ગાયની રૂંવાટી જેટલી કોમલ હોય, સસલાની રૂંવાટી જેટલી કોમલ હોય, એટલા નમ્ર, ભદ્ર અને કોમળ શબ્દ એના શિષ્યના હોય. આ તો કાયિક વિનયની વાત કરી, આ વાચિક વિનયની વાત કરી. મનની પણ એની દરેક વૃત્તિઓ એવા પ્રકારની હોય જેમાં વિરોધ ભાવ ના હોય, અવિરોધ ભાવ હોય. એટલું ઇનફ નહીં, પરમ ઉલ્લાસ હોય. તમે તો માન અવિરોધ ભાવ રહ્યો ને તો તમે હાસ પાસ થઈ ગયા. જ્ઞાની કે અવિરોધ ભાવ તો હોવો જ જોઈએ. પરમોલ્લાસ, ગુરુપદ વંદન કરું પરમોલ્લાસ. કારણ કે ગુરુ ગમે તે આજ્ઞા કરે, આપણા માનને તો ગમવાની નહીં, આપણા મમત્વને તો ગમવાની નહીં, ગમી તો આપણે આજ્ઞા સમજ્યા નથી. એટલે એવું કઈ આવે તો બી અવિરોધ ભાવ તો મસ્ટ, એન્ડ એમિંગ એટ પરમોલ્લાસ. સંવેગ જેને કહેવાય શાસ્ત્રીય ભાષામાં, સંવેગ. આમ ઉછળતા પરિણામ હોય, આમ ફાઉન્ટનનું એક પાણી જસ્ટ વહેતું હોય અને એક ફાઉન્ટન હોય તો ફાઉન્ટનને જોઈને કેવું વાવ થઈ જાય છે કે આમ ઉછળતા પરિણામ એના દે, એનું વીર્ય ઉછળતું હોય એવું લાગે, એ જીવંત છે એવું લાગે. મ્યુઝિયમના વાઘ જેવો નહીં, સાચા વાઘ જેવો છલાંગ મારતો, શ્વાસ લેતો, એવો પરિણામ દે. રૂટીન લાઈફમાં બી આટલો બધો ઉમંગ, આ તો સાચા સાધકની નિશાની છે. રૂટીન લાઈફ હોય, દરરોજ સવાર સેમ રીતે, દરરોજ બપોર સેમ, દરરોજ સાંજ સેમ, દરરોજ રાત સેમ, નો વેરાયટી એન્ડ સ્ટીલ લોટ ઓફ એન્થુઝિયાઝમ એન્ડ હેપીનેસ. સાચો છે. આ તો થઈ કાયા, વચન, મનની ત્રણેયને ભેગું કરીને ગુરુને અનુકૂળ હોય એવી એની મન, વચન, કાયાની પ્રવૃત્તિ હોવી જોઈએ. પોતાની ઈચ્છાને અનુકૂળ હોય એવા નહીં. ગુરુની શાતા, સમાધિ અને એની જે આજ્ઞા છે એને અનુકૂળ તારા મનની, તારા વચનની અને તારા કાયાની પ્રવૃત્તિ હોવી જોઈએ. માત્ર ગુરુ પ્રત્યે નહીં, સહવર્તી સાધકો હોય, સાધુ હોય, તેના પણ પ્રસંગોપાત એ લોકોના ગુણો પ્રગટ કરવા, એમની પણ સેવા કરવી, આ જ વિનય ધર્મ છે. એક પ્રત્યે વિનય રાખો ને તો એ વિનય વ્યવહાર કહેવાય, વિનય ગુણ ન કહેવાય. પણ સર્વ પ્રત્યે હોય ત્યારે વિનય ગુણ કહેવાય. તમને જ્યારે હીરાને સુંદર કહો
તો એમાં તમારી મોટાઈ શું છે? એ તો હીરો છે જ સુંદર એટલે તમે કહો છો. એમાં તમે શું મોટા ગ્રેટ થયા? પણ તમે એક નાનકડા કાંકરાને પથ્થરને પણ સુંદર કહો ને તો એ તમારી ગ્રેટનેસ. પંચ પરમેષ્ઠીનો વિનય કરે એમાં તમારી ગ્રેટનેસ શું છે? એ છે જ એવા. પણ તમે તમારા સહવર્તી સાધુઓના પણ ગુણો પ્રગટ કરો. આ આને કર્યું છે, આ આને કર્યું છે, આ આનું આ છે, આનામાં આ શક્તિ બહુ સારી છે, એનામાં આ ગુણ બહુ સારો છે. એટલે આ ગુરુના ગુણગ્રામ જ કરતા રહેવું. ગુરુના ગુણગ્રામ તો કરતા જ રહેવું, પણ એટલાથી તમારી વિનયની સાધના પૂરી નથી થતી. તમને બીજા બધાના કરવા લાગો. ગુણગ્રામ નહીં, એની સેવા પણ. ટૂંકમાં ગુણગ્રામ કરવા, ગુરુના ગુણગ્રામ કરવા, ગુરુના શરણમાં અનેકને લઈ આવવા, ગુરુની આઈડિયાના સપોર્ટર રહેવું, શાસનની પ્રભાવ ન કરવી. આ બધા વિનયમાં